વિરામ પછી પુનઃ સ્વાગત છે. રુજન, આપણે કાયદાને બદલવાની વાત કરી, તંત્રને બદલવાની વાત કરી, પરંતુ જો સામાજિક ક્ષેત્રની વાત કરીએ, કુટુંબની વાત કરીએ, આપણા સમાજની વાત કરીએ, તો ક્યાંક ને ક્યાંક બદલાવની શું જરૂર છે? એ તો એક ફેક્ટ છે જે આપણે ક્યારના વાત કરી રહ્યા છે કે સામાજિકની એક્ઝામ્પલ હું મારો એટલે બધા બહેનોને ઘરના ઘરમાં હું એક્ઝામ્પલ આપું છું નોર્મલી, કે તમારા ઘરમાં એક દીકરો છે ને એક દીકરી છે એક્ઝામ્પલ, તો જ્યારે તમારા મહેમાન આવે છે ત્યારે તમે કહો છો દીકરીને કે દીકરા પાણી લઈ આવે, દીકરીને કહો છો કે ભાઈ પાણી લઈ આવે, એના કરતાં એવું બી કરો કે કોઈ વાર દીકરાને બી કહો કે પાણી મહેમાનને પીવડાય. એટલે શું યુ તમે ઘરમાં બેલેન્સિંગ કરો છો, બધાને ઇક્વેલિટીમાં ટ્રીટ કરો છો, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ના તો જ્યારે બી જશે કે દીકરો દીકરી બેઠીને તમે એવરી ટાઈમ પેલી દીકરી પાણી લેવા જાય એટલે દીકરાને થાય કે ના મારે પાણી આલવાની શું જરૂર છે, હું તો ઘરનો દીકરો છું, મારે પાણી આલવાની જરૂર છે. એટલે આવા એક સિમ્પલ એક્ઝામ્પલ આપ્યો કે આવી નાની ચીજથી આપણે પહેલ ચાલુ કરશું તો એનાથી લોકોની માનસિકતા, જે રીતે બળાત્કારની માનસિકતા સુધી વ્યક્તિ કોઈ યુવક પહોંચી જાય, એ માનસિકતા ખરેખર સમાજ માટે બહુ કલંક સમાન છે, ત્યાં સુધી પહોંચે જ નહીં. એના માટે કોઈ ચોક્કસ ફેરફારો થઈ શકે કે મીડિયા એક બહુ મોટું મેસેજિંગનું કામ કરી શકે, કે આપણે જેમ ટુરિઝમની એડ કરીએ છીએ અને અસંખ્ય એમ આપણે બતાવી શકીએ કે આપણે જો શિક્ષણ આપીએ, ભણતરની જોડે ગણતર આપીએ, થોડું શીખવાડીએ યુવાનોને કે આજના યુવાનોને જે સડનલી જેની પાસે બીજું કશું નથી પણ ટેકનોલોજી હાથમાં આવી ગઈ છે, મોબાઈલ હાથમાં આવી ગયા છે, પણ બીજું બધું જે શીખવાડવાનું છે આપણે નથી શીખવાડી શક્યા, જો એ આ માધ્યમથી થોડું તમે શીખવાડો તો થોડી પરિપક્વતા આવે, અને સાથે ને સાથે તમે આ કાયદાનું અમલીકરણ કરો, અને ત્યારે ને ત્યારે તમે એ પણ બતાવો જેમ રુઝાને કીધું એમ કે સમાજનો નજરે બહુ નાની વસ્તુ, બહુ લોંગ પ્રોસેસ છે, એટલે આ બધું ત્રણે વસ્તુ જ્યારે ભેગી થાય ત્યારે એનો રિઝલ્ટ તમને અમુક વર્ષો પછી. કુટુંબના ઘડતરની વાત કરીએ તો એ શું હોય શકે? પણ તમે આ જે અમુક જે બળાત્કારીઓ જે છે આરોપીઓ, એમને તો કુટુંબ પણ કદાચ નહીં હોય, એટલે આવી વ્યક્તિઓ તો કાયદાથી જ બીહે, અને એમને બીવડાવવા કે કાયદાનો ડર લગાવવા માટે કાયદાનું અમલીકરણ થવું પડે, પણ કાયદાનું અમલીકરણ થતા થોડો વખત લાગે, એટલા માટે સાથે ને સાથે સમાજનો નજરિયો જો બદલવો હોય તો તમારા માધ્યમ થકી આનાથી ઉત્તમ માધ્યમ કોઈ છે નહીં. અને જ્યારે ટેકનોલોજીની વાત કરી એમણે કે 3D પહોંચી જઈ શકે છે ગમે ત્યાં, પણ ટેકનોલોજી આ મહિલાને બચાવવા માટે, મહિલાને સુરક્ષા આપવા માટે પહોંચી નથી શકતી, તો એ કઈ જાતની ટેકનોલોજી? ઓકે રુજાન, જે રીતે અમીબેને વાત કરી કે ખરેખર બદલાવની જરૂર છે, સામાજિક રીતે જોવા જઈએ તો એ કૌટુંબિક જવાબદારી, સમાજની જવાબદારી કેટલી નિશ્ચિત આપણે કરી શકીએ? જે કયું બરોબર છે, જે ઇટ્સ ઇક્વલ, ઇટ હેઝ ટુ બી મેન્ટેન ઇક્વલી, એમાં કોઈ ડાઉટ નથી. બીજો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે આપણે મિસ કર્યો છે કહેવામાં ક્યારનું, કે આ જે આપણે ગુજરાત સેફ એટલા માટે છે અગેન ઇન કમ્પેરિઝન, કારણ કે આપણે પ્રોહિબિશન છે. તમે ત્યાં આખા જે સ્ટોરીઓ સાંભળી છે, જે 99% રેપની સ્ટોરી હોય છે એમાં પેલો જે બી હોય છે લોકો આઈધર પીધેલા જ હોય છે, તમે એક્સિડન્ટ બી સાંભળશો તો પીધેલા જ લોકો હોય. આપણે અહીંયા પીધેલાનું બધું થાય જ છે, એક્સિડન્ટનું બધું રાત્રે, એક્સિડન્ટ પીધેલાનું થાય છે, પ્રોહિબિશનની પોલિસી અહીંયા સંપૂર્ણપણે ઇમ્પ્લીમેન્ટ હોય છે. એક ફેક્ટર હોય શકે કે મેજોરિટી રેપ કેસીસમાં એક બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર પ્લે કરે છે. હિટ એન્ડ રન કેસમાં તો પ્રેક્ટિકલી પીધેલા જ હોય છે. મારે વાત કરવી છે કે બળાત્કારનો ભોગ બનેલ જે યુવતી, જે પીડિતા છે, એના તરફના સમાજના અભિગમની એ કેટલો બદલાવ જરૂરી છે? એમાં સૌથી અગત્યના બે વર્ડ્સ છે. એક તો એને રિહેબિલિટેટ કરવી પડે, અને પછી એને પોતાને રિસોર્સ એવા આપવા પડે કે ઊભી રહી શકે એના પગ ઉપર, અને એને આ કલંક એને દેખાવું ન જોઈએ પોતાને. પણ એના માટે આ રિહેબિલિટેશન કરવામાં એટલા બધા ફેક્ટર્સ છે કે તમે એને પહેલાં તો સાંત્વન આપો, એને તમે એમ કહો કે તારો આમાં વાંક નથી જે પણ થયું એમાં. બીજી વાત, ત્રીજી વાત, કે તમે એને હૂંફ અને જોડે ઉભારો. આજે ફિઝિકલ પ્રેઝન્સ કોઈની હોય, કુટુંબની હોય, મિત્ર વર્તુળની હોય, કોઈ સંસ્થાની હોય, એની જોડે જોડે ને જોડે કોઈ રહે તો એને એક મોરલ સપોર્ટ રહે છે, અને આ બધું હોય તો કદાચ આપણે એને કોઈ સાયકોલોજીસ્ટ, કોઈ ડૉક્ટર એને સમજાવે, કાઉન્સેલિંગ કરે કે મેં ના થઈ ગયું, એને અમુક રીતે ટ્રીટ કરવી પડતી હોય છે. પણ એ એટલો બધો ભાર એની પર હોય છે કે ઇટ શી બીકમ્સ અ મેન્ટલ રેક, અને એને બધી લાગણીવિહીન થઈ જાય છે, એને કોઈ ભરોસો નથી રહેતો, અને એટલા માટે એને રિહેબિલિટેટ કરી, એને માણસોની એટલે કુટુંબની વચ્ચે રાખી, હૂંફ આપી, અને એને એકદમ હેલ્ધી રીતે આગળ આમાંથી નીકળી શકે બહાર, અને સાથે સાથે ન્યાયની પ્રક્રિયા ચાલે, તો એને કદાચ પાછો એનો ફેથ આવી જાય, કોન્ફિડન્સ આવી જાય. આ આંદોલનના જે હમણાં થઈ રહ્યું છે એની દશા અને દિશાની વાત કરીએ તો ન્યાય સુધી પહોંચશે એવું લાગે છે ખરું? ચોક્કસ, આંદોલન એક પ્રક્રિયા છે, અને આ જે સ્વયંભૂ થયું અને જે આક્રોશ આવ્યો બધા યુવાનોનો આવ્યો છે, કારણ કે આ બધામાં વધારે ને વધારે ભોગ યુવાનને યુવતીઓ યંગ પીપલ થતા હોય છે, એટલે એ લોકોને એમ થાય છે કે અમે કઈ કન્ટ્રીમાં કયા વ્યવસ્થામાં છીએ કે આવી વસ્તુમાં ન્યાય નથી મળતો, આમાં કોઈ એક્શન નથી થતું. એટલે ચોક્કસ આ આંદોલનનો કોઈ ને કોઈ નતીજો તો આવશે જ, એટલે ભલે એ લોકોએ જે પણ દશા ક્રિએટ કરી પણ દિશા ચોક્કસ ન્યાય તરફ જશે.
જે રીતે આંદોલન ચાલી રહ્યું છે એને જોતા લાગે છે કે હવે આ આંદોલન ડાયવર્ટ ન થાય, કેમ કે અનેક અનેક સમાચાર એવા આવ્યા કે ભાઈ ડાયવર્ટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. મેં સાંભળ્યું કે એન્ટી સોશિયલ એલિમેન્ટ માટે હવે યુવાનો જ્યાં જોવા બાબા રામદેવ આવી ગયા, શું શું જરૂર છે, એ બધે જ હોય છે એમના માટે, ચાન્સ મળ્યો લાઇમલાઇટમાં આવવા, ફોટા પડાવવા. સોરી, શું એટલે શું જરૂર છે હવે આ આંદોલન ને? આ આંદોલન માં એક બહુ સરસ ચીજ મેં જોઈ, જે આપણે વાત કરી કે એમાં જેન્ડર બેઝ આંદોલન નથી, તમે બહેનો ને ભાઈઓ બંને જોઈ રહ્યા છો આંદોલન. એ મને બહુ બહુ ખુશી થઈ આ જોઈને કે ભાઈઓ બી એટલા જ આગળ આવી રહ્યા છે, એટલા જ ઝઘડી રહ્યા છે કે ભાઈ એ લોકોને ન્યાય જોઈએ છે. એટલે આઈ એમ ઓલસો લુકિંગ એટ ઇટ વેરી વેરી પોઝિટિવલી કે આપણે આને આટલું બધું જન આક્રોસ થયો છે, આટલા બધા બિચારા થોડા લોકોને વાગ્યું બી છે, તો બી આટલા ગંદા ગંદા પેલા યમુનાના પાણી પડ્યા છે, આટલી 8 ડિગ્રી 10 ડિગ્રી ઠંડકમાં સ્ટીલ દે આર બ્રેવ રીતે દે આર સ્ટેન્ડિંગ સ્ટ્રોંગ, સો વેરી ગુડ. અને આઈ એમ શ્યોર જે રીતે હવે થોડું ડિપાર્ટમેન્ટ, હોમ ડિપાર્ટમેન્ટ થોડું ચેન્જ થઈ રહ્યું છે અને થોડા એ લોકો સાથ પેલા શું કહેવાય કમિટમેન્ટ આપ્યા છે, આઈ હોપ કે આશ્વાસનો આપ્યા છે, એટલે આઈ એમ શ્યોર કે આનાથી એક પોઝિટિવ યા એક કઈક લોમાં યા સ્ટ્રિંજન્ટ લોઝ આવશે. અને બીજું હું પાછું કહેવા માંગુ છું, જે અત્યારે આપણે ડિસ્કસ કર્યું છે કે મહેરબાની કરીને જજીસ છે જે ચીફ જસ્ટિસ જે ડિસિઝન લઈ શકે છે, એ તો પ્લીઝ તમે આ જે જૂના કેસીસ છે એને ફાસ્ટ ટ્રેકમાં ચલાવો અને એના રિઝલ્ટો 2-3 મહિનામાં કમિટ કરીને 2-3 મહિનામાં રિઝલ્ટો. તો રોજાન આપનો અને અમીમિન આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. તો ત્રિચાનંદ ચોક્કસ એવું કહી રહ્યું કે કાયદો પણ બદલાય, સમાજની માનસિકતા પણ બદલાય, અને સરકારને કીધા કરતાં કે જ્યુડિશિયરી જો પોતે આમાં ઇનિશિયેટિવ લે તો ચોક્કસપણે આવા બનાવો અટકી શકે છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ટીવી 9 ગુજરાત. રજા આપશો. નમસ્કાર.